મિત્રો મજામાં। આજે હું બનાવું છું રીંગણનો ઓરો, જે હાવ નવી રીતનો છે અને મારી અંદાજ પ્રમાણે તમે આ રીંગણનો ઓરો ખાધો જ નહીં હોય ને જોયો પણ નહીં હોય, યુટ્યુબમાં પણ આ વિડીયો નહીં હોય મારા અંદાજ પ્રમાણે। તો હું એ નવી રીતનો ઓરો બનાવવાની તૈયારી બધી થઈ ગઈ છે। ચાલો મિત્રો તમને બતાવું ને શિલ્પા કી ગુજરાતી રસોઈ મેં તમારા બધાનું સ્વાગત છે। આપણે રીંગણાના ઓરા માટેની બધી સામગ્રી બતાવું છે। તે મોટું આ દેશી રીંગણું લીધું છે અને પેસ્ટ માટે વઘાર માટે મીઠો લીમડો છે, લીલું લસણ છે, આદુ છે, નાનું મરચું છે, કેપ્સિકમ અને ખમણેલું ગાજર, ખમણેલી કોબી, ટમેટાનો મેં પલ્પ બનાવ્યો છે અને ઝીણી ડુંગળી છે, લીંબુનો રસ છે, લીલી ડુંગળીના પાન છે, ધાણા ભાજી અને લીલા વટાણા છે। બાકી આપણા રૂટિનના મસાલા છે મરચું, ધાણા જીરું, મીઠું અને આ મસાલો છે હિંગ અને આખું જીરું। તો ચાલો મિત્રો હવે આપણે તૈયારી કરીએ। ચાલો પહેલાં આપણે રીંગણામાં તેલ લગાવી અને રીંગણું શેકવા મૂકી દઈએ। તો અત્યારે તો શિયાળાની સિઝન છે એટલે એકદમ રીંગણા સરસ આવતા હશે, કૂણા અને એકદમ મીઠા। તો હવે આપણો ઓરો શેકાઈ ગયો છે, હજી થોડો ગરમ છે, પછી આપણે આને છાલ ઉતારીને આગળની પ્રોસેસ કરી। તો મિત્રો હવે આપણે નવી રીતે ઓરો બનાવવાનું છે, તૈયાર થઈ ગયું છે અને કોઈ વિડીયો સ્કીપ ના કરતા આપણે રીંગણું શેકાઈ ગયું છે। હવે આને આપણે પલ્પ કરી નાખીએ અને નવી રીતે જે ઓરો બને છે તેને આખું જ આપણે મોટા 2 ચમચા કઢાઈમાં તેલ નાખી દઈએ। આમ તો ઓરામાં તેલ વધારે જોતું જ હોય છે, જેવી રીતે જોઈએ એવી રીતે આપણે તેલ પણ ઉમેરી શકીએ। મિત્રો હવે આપણું તેલ આવી ગયું છે, હવે આપણે આમાં 1 ચમચી હિંગ ઉમેરશું। પછી આપણે આ બધો મસાલો નાખશું, 8 થી 10 પાના મીઠો લીમડો નાખશું। પછી આપણે આમાં આદુ ખમણેલું નાખશું, લસણ અને મરચું, હવે આપણે એમાં ગાજર અને કોબીનું ખમણ ઉમેરી દઈશું। એ ખમણ છે એટલે આના ભેગું જ ચડી જશે। હવે આપણે ગેસ મીડિયમમાંથી રાખી દઈશું। તો સરસ માંડ્યું છે એકદમ ભળવા, તેલ માંડ્યું છે છૂટું પડવા। હાલો હવે આપણે અને 2 મિનિટ જેવું આપણે એકદમ સાતરવાનું। હવે આપણે આમાં વટાણા નાખી દઈએ। હવે આપણે આમાં વટાણા ઉમેરી દીધા। વટાણા નાખ્યા બાદ આપણે આની પેન ઉપર થોડીક વાર ઢાંકી દઈએ, નહીંતર વટાણા છે એ બધાય ફૂટશે। વટાણા નાખ્યા પછી આને 2 થી 3 મિનિટ સુધી ચડવા દેવાનું। મિત્રો હવે આપણે જોઈ લઈએ, આને 3 થી 4 મિનિટ સુધી રાખીએ એટલે વટાણા બધા એકદમ તેલમાં એકદમ શેકાઈ ગયા છે। હવે આમાં આપણે લીલી ડુંગળી નાખશું। હવે ડુંગળી નાખી છે, હવે આપણે આને એકદમ તેલમાં પાછું સાતરી ગયું। હવે તેલમાં આ બધું હમણાં ચડી જશે। હવે આપણે આમાં ટમેટાનો પલ્પ નાખી દઉં। ચાલો મિત્રો હવે આ બધું એકદમ કચરું ચડી ગયું છે, હવે આપણે આમાં ટમેટાનો પલ્પ ઉમેરશું અને આ રીતે જેને ઓરો ખાધો હોય તે કમેન્ટમાં લખજો। મિત્રો જો ટમેટાનો પલ્પ નાખ્યા પછી કેટલો સરસનો એકદમ ચટાકેદાર કલર આવ્યો છે। હવે આમાં આપણે લીલી ડુંગળીના પાન ઉમેરી દઈશું। આને 2 થી 3 મિનિટ ટમેટાના પલ્પ નાખ્યા પછી હલાવવાનું, જેથી જો બધું તેલ હવે છૂટું પડી ગયું છે। આ ઓરો તમે ખાઓ એટલે તમને પાઉંભાજી જેવો સ્વાદ આવશે। હવે આમાં આપણે બધાય મસાલા એડ કરીશું। 1 ચમચી ચટણી ઉમેરશું, કેમ કે આપણે લસણ, આદુ, મરચું બધું નાખ્યું છે એટલે તીખો સ્વાદ આવી ગયો છે। 1 ચમચી ધાણા જીરું, 5 ચમચી આપણે આમાં હળદર ઉમેરશું અને સ્વાદ અનુસાર નમક। અને તમે જે રીતે ઘરમાં મસાલા ખાતા હો તેવી રીતે પણ નાખીને કરી શકો। હવે આપણે મસાલા નાખ્યા પછી આને એકદમ મિક્સ કરી દેવાનું। તો મિત્રો તમે જોઈ શકો કેટલો સરસ કલરફુલ આનો મસાલો બન્યો છે। હવે આપણે આમાં
રીંગણ નાખી દઈએ. ચાલો હવે આપણે આમાં રીંગણું નાખી દઈએ. હવે પાછું આપણે બધું એડ કરી દઈએ. હવે એકદમ સરસ બધું હલાવાઈ ગયું છે. હવે આમાં 2 ચમચી આપણે લીંબુનો રસ ઉમેરશું. ચાલો મિત્રો, જો હવે તમે જોઈ શકો કેટલો કલરફુલ થઈ ગયો છે. અને કોને કોને આવી રીતે ઓરો બનાવ્યો છે તે આમાં કોમેન્ટમાં કહેજો. અને મેં આ નવી કોશિશ કરી છે તે જે કોઈને એકદમ ગમે તે કોમેન્ટમાં જરૂર લખજો. અને કોને ઓરો લાગે છે કે કોને પાઉંભાજી લાગે છે, કારણ કે એકદમ દેખાવ અને સ્વાદ બે પાઉંભાજી જેવો જ આમાં થાય છે. હવે આમાં આપણે 1 ચમચી ગરમ મસાલો નાખી દેવાનો. ગરમ મસાલો ના નાખીએ અને પાઉંભાજીનો નાખીએ તો પણ એકદમ સરસ પાઉંભાજી જેવો જ સ્વાદ આવે છે. હવે આપણે આમાં 2 ચમચી ધાણાભાજી એડ કરીએ. મિત્રો, ધાણાભાજી વિના તો આપણી રસોઈ અધૂરી જ છે. તો ધાણાભાજી નાખ્યા બાદ એકદમ આમાં 4 ચાંદ લાગી ગયા છે. મિત્રો, એકદમ સરસની આમાં સુગંધ આવે છે. ચાલો હવે બધા જમવા. આ ચોક્કસ ઘરે બનાવીને ટ્રાય કરજો. તમને આ ઓરો નાના બાળકોને ભાવશે, મોટાને ભાવશે અને ઘરમાં રહેતા આપણા વડીલોને પણ આ ઓરો ભાવશે. અને જે બનાવે તે કમેન્ટમાં જરૂર કહેજો. ચાલો મિત્રો, કેના મોઢામાં પાણી આવી ગયા છે. અને આ નવીન રીતે ઓરો જેને ના બનાવ્યો હોય ચોક્કસ ઘરે ટ્રાય કરજો. બધાને ખવડાવજો અને કેવો બન્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તો આપણો ઓરો હવે બની ગયો છે. તે પહેલેથી છેઠ સુધી જોજો, ક્યાંય વચ્ચે કટિંગ ના કરતા, એટલે તમને જોશો એટલે સમજાશે. અને ઓરો કેવો બને છે તે કોમેન્ટમાં કહેજો. બીજી રેસીપી સાથે મળશું, ત્યાં સુધી આવજો. અને મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને સપોર્ટ ને શેર જરૂર કરજો.